આજનો સોમવાર આ રાશિના લોકો માટે લઈને આવશે વર્ષની સૌથી મોટી ખુશખબરી। નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં। મિત્રો, જો તમે પણ ભગવાન ભોલેનાથના સાચા ભક્ત હોય તો કમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ અને જય ભોલેનાથ અવશ્ય લખી દો, જેથી ભોલેનાથની કૃપા તમારા પર બની રહે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિનું આગમન થાય। ભગવાન ભોલેનાથની કૃપાથી તમે ધારેલા દરેક કાર્યોમાં તમને સફળતા મળે। મિત્રો, એવું કહેવામાં આવે છે કે દેવોના દેવ મહાદેવ પોતાના ભક્તોથી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે। કોઈ પણ ભક્ત જો સાચા દિલથી ભોલેનાથની પૂજા આરાધના કરે તો ભોલેનાથ તેને મનચાહ્યું ફળ આપે છે। ભગવાન શંકરને ત્રિદેવોમાંથી એક દેવ કહે છે। એવું કહેવામાં આવે છે કે ભોલેનાથ દુનિયાને ચલાવવામાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે। ભોલેનાથને વિનાશના દેવતા પણ કહેવામાં આવે છે, કેમ કે જ્યારે પણ વ્યક્તિના પાપ ખૂબ જ વધી જાય તો તેનો અંત પણ ભોલેનાથ જ કરે છે। મહાદેવને ભોલેનાથ અને મહાકાલના નામથી પણ ઓળખવામાં આવે છે અને તેઓ જેટલા ગુસ્સાવાળા દેવ છે તેનાથી વધારે પોતાના ભક્તોને પ્રેમ કરનારા દેવ છે। જો ભોલેનાથની કોઈ સાચા મનથી આરાધના કરે છે તો ભોલેનાથ તેના ભક્તોને ક્યારેય પણ નિરાશ નથી કરતા અને સમય સમય પર લોકોને પોતાની કૃપા આપતા રહે છે। મિત્રો, આજે અમે તમને બતાવવાના છીએ કે શાસ્ત્રો અનુસાર ઘણા વર્ષો બાદ એક એવો મહાસંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય હવે ખુલવાનું છે અને તેના પર મહાદેવ હવે પોતાની વિશેષ કૃપા વરસાવશે। ભગવાન શિવના અનેક નામ છે અને દરેક નામની એક અલગ મહિમા છે। ભોલેનાથના દરેક નામમાં એક વિશેષ શક્તિ છુપાયેલી છે। શાસ્ત્રો અનુસાર આપણું જીવન ગ્રહોની ચાલ પર નિર્ભર હોય છે અને આના જ કારણે આપણા જીવનમાં શુભ અને અશુભ ઘટનાઓ થતી રહે છે। આ બધી જ ઘટનાઓનો સંબંધ આપણા ગ્રહોની ચાલ સાથે હોય છે। ગ્રહોની ચાલ અનુસાર આપણી રાશિઓમાં પરિવર્તન થતા રહે છે અને તેને સંબંધિત વ્યક્તિઓના જીવનમાં પ્રભાવ અવશ્ય પડે છે। મિત્રો, જ્યોતિષશાસ્ત્રના આધારે આપણને અંદાજ લાગી જાય છે કે આવનારો સમય આપણા માટે કેવો રહેશે। આજે અમે તમને કેટલીક એવી રાશિઓ વિશે બતાવવા જઈ રહ્યા છીએ જેની કિસ્મત હવે રાતોરાત પલટી જશે। તો ચાલો જાણી લઈએ કે આ રાશિઓ કઈ છે અને જીવનમાં તેને કયા પ્રકારે લાભ જોવા મળશે। તો મિત્રો, તમને નિવેદન છે કે તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો। મિત્રો, સૌથી પહેલી રાશિ છે વૃષભ રાશિ। બતાવવા માંગીશું કે આ રાશિના લોકોના જીવનમાં હવે ભગવાન ભોલેનાથની કૃપાથી ખૂબ જ વધારે ખુશીઓનું આગમન થશે। કાર્યના સ્થળે તમારા માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે। કિસ્મતની સાથે તમને ભગવાન ભોલેનાથનો પણ સંપૂર્ણ સાથ મળશે। જીવનમાં અનેક પ્રકારના શુભ સમાચાર તમને સાંભળવા મળી શકે છે। ભોલેનાથની કૃપાથી દરેક ક્ષેત્રમાં તમને સફળતા હાંસલ થશે। જો તમે વ્યાપાર કે વ્યવસાય સાથે જોડાયેલા છો તો તેમાંથી તમને 2 ગણો નફો પ્રાપ્ત થશે। આ દરમિયાન તમારી આવકમાં વૃદ્ધિ થશે, જેથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી વધારે મજબૂત બનશે અને સમાજમાં તમને માન સન્માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે। મિત્રો, હવે આગળ જે રાશિ આવે છે તે છે કન્યા રાશિ। બતાવી દઈએ કે આ રાશિવાળા લોકો માટે હવે ધન લાભના યોગ બની રહ્યા છે, કેમ કે મહાદેવ હવે તમારી સાથે છે। તમે જે કોઈ કંપનીમાં કાર્ય કરી રહ્યા છો ત્યાં તમને
તમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા અને ખુશખબરી સાંભળવા મળશે. જો કોઈ વ્યક્તિ નોકરીની શોધ કરી રહ્યો છે તો તેને ભોલેનાથની કૃપાથી એક ઉત્તમ નોકરીની પ્રાપ્તિ થશે અને અહીંથી જ તમને સારો પગાર પણ મળી રહેશે, જે તમારી ખુશીનું સૌથી મોટું કારણ બનશે. તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા તમારા પર બનેલી રહેશે. મિત્રો, બતાવી દઈએ કે આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ વાળા લોકોની ઉન્નતિના સંપૂર્ણ યોગ હવે બની રહ્યા છે. જો તમે શેર માર્કેટમાં પૈસાનું રોકાણ કરી રહ્યા છો તો આ તમારા માટે સૌથી ઉત્તમ સમય છે. તમે રોકેલા પૈસાનું તમને સારું વળતર મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. સરકારના લીધેલા કેટલાક નિર્ણયો તમારી રાહ આસાન કરી દેશે, જેના કારણે પ્રતિયોગી પરીક્ષા અને ઇન્ટરવ્યુમાં સફળ થવાના ચાન્સ વધી જશે. મિત્રો, આ દરમિયાન તમે જે કોઈ કાર્ય કરો તેમાં ભગવાન ભોલેનાથનું નામ સ્મરણ અવશ્ય કરો, જેથી તમારું દરેક કાર્ય ભોલેનાથની કૃપાથી સફળતાપૂર્વક પૂર્ણ થાય. જો તમે નોકરીના ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તરક્કીના સંપૂર્ણ યોગ તમારા માટે બની રહ્યા છે. તમને નોકરીમાં પ્રમોશન પણ મળી શકે છે. મિત્રો, આગળની રાશિ છે મેષ રાશિ. બતાવી દઈએ કે મહાદેવની કૃપાથી હવે તમને શુભ પરિણામ હાંસલ થવાના છે. તમારા જીવનમાં ધન સંબંધિત જે કોઈ પરેશાનીઓ ચાલી રહી છે તે હવે ભોલેનાથની કૃપાથી દૂર થશે. સામાજિક તેમજ રાજનીતિક કાર્યોમાં તમને સફળતા મળવાની સંભાવના બની રહી છે. તમારી આવકમાં વૃદ્ધિ થશે. કોર્ટ કચેરીથી જોડાયેલા નિર્ણયોમાં પણ આ દરમિયાન તમને સફળતા મળશે. મિત્રો, આગળની રાશિ છે મિથુન રાશિ. બતાવી દઈએ કે તમારા જીવનમાં આવનારા બધા જ પ્રકારના કષ્ટોનું હવે મહાદેવ નિવારણ કરશે. તમે ખૂબ જ ઝડપથી પ્રગતિ હાંસલ કરતા સમાજમાં પોતાની એક અલગ ઓળખાણ ઊભી કરવામાં કામયાબ થશો. તમારા દ્વારા લીધેલા કોઈ પણ નિર્ણય તમારા માટે લાભદાયક સિદ્ધ થશે અને પરિવારજનોનો પૂર્ણ સહયોગ તમને પ્રાપ્ત થશે. વ્યવસાય તેમજ વ્યાપારમાં ખૂબ જ સારો લાભ મેળવશો. આ દરમિયાન તમને ધન લાભના ઘણા બધા અવસરો પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આગળની રાશિ છે કુંભ રાશિ. બતાવવા માંગીશું કે આ દરમિયાન તમને કોઈ જૂની બીમારીમાંથી છુટકારો પ્રાપ્ત થશે. તમે તમારી કિસ્મતના આધારે કોઈ પણ કાર્યમાં સારો ધનલાભ પ્રાપ્ત કરશો. આ દરમિયાન તમારે પારિવારિક વાદ વિવાદોથી બચીને રહેવાની આવશ્યકતા છે. કાનૂની નિર્ણયોમાં તમને લાભ મળી શકે છે. આ દરમિયાન જો તમે કોઈ નવું કાર્ય કે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સૌથી શુભ છે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમે શરૂ કરેલા દરેક કાર્યોમાં તમને સફળતા અવશ્ય મળશે. આ દરમિયાન તમારે તમારા ગુસ્સા પર વિશેષ નિયંત્રણ રાખવાની આવશ્યકતા છે. તમારો ગુસ્સો તમારા બનેલા કાર્યોને પણ બગાડી શકે છે. વ્યાપાર તેમજ નોકરીના ક્ષેત્રમાં તમને મોટી ખુશખબરી મળવાના યોગ છે. વ્યાપારિક દ્રષ્ટિકોણથી અચાનક તમને કોઈ મોટી ખુશખબરી મળવાની સંભાવના નજર આવી રહી છે. ભોલેનાથની કૃપાથી તમે ધારેલા દરેક કાર્યોમાં તમને સફળતા અવશ્ય મળશે. તો મિત્રો, તમને નિવેદન છે કે તમે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ અને જય ભોલેનાથ અવશ્ય લખી દો. સાથે જ તમારી રાશિ કઈ છે તે પણ અમને કમેન્ટમાં લખીને જરૂર જણાવો. સાથે જ આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.